તો અન્ય એક ચોરીની ઘટના દાંતા તાલુકા પોલીસ મથક નજીક એક સીએનજી પંપ નજીક થઈ છે. દાંતામાં થયેલી આ ચોરીમાં તસ્કરો પોલીસના નાક નીચેથી એક આખી આઈસર ગાડીની ચોરી કરી ગયા છે અને પોલીસ માત્ર તમાશો જ જોતી રહી છે, જેનાથી દાંતા પોલીસના પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉભા થયા છે. દિલાવરસિંહ વાઘેલા નામના શખ્સની આ આઈસરની ચોરી થઈ હોવાની હકીકત સામે આવી છે અને આ આખી ઘટના સીએનજી પંપ પર લગાવવામાં આવેલા કેમેરામાં કેદ થઈ ગઈ છે. પરંતુ વધતી જતી ચોરીની ઘટનાને પગલે દાંતા પોલીસ સામે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.